લૂઝ રાખજો. હા, ઊંડો શ્વાસ લો, છોડો. ઊંડો શ્વાસ લે, છોડો. શરીર લૂઝ રાખજો, શરીર લૂઝ. બસ ઓકે. ઊંડો શ્વાસ લો, છોડો. ઓકે. ઊંડો શ્વાસ લો, છોડો. ઓકે. ઊંડા કરી જાઓ. થોડા મારે પગ સાઈડ કરીને થોડું બેન્ડ કરીને સુઈ રહ્યા. ઓકે. ઊંડો શ્વાસ લો, છોડો. હજી એક વાર. ઓકે. ઊંડો શ્વાસ લો, છોડો. ઊંડો શ્વાસ લો, છોડો. લૂઝ રાખજો ને. હાવ લૂઝ. ઓકે. લૂઝ. હાવ લૂઝ રાખો. શ્વાસ લો, છોડો. લૂઝ. ઊંડો શ્વાસ લો, છોડો. હાવ રિલેક્સ રાખો, રિલેક્સ. હજી એક વાર. ઓકે. હાવ રિલેક્સ. ઊંડો શ્વાસ લો, છોડો. શરીર રિલેક્સ રાખજો. શરીર હાવ રિલેક્સ. હાવ રિલેક્સ રાખો. રાત ઉપર બસ લોક મારી દો. તમે પાછળ નો આવતા હો ને, તમે પાછળ નો આવતા. એક જ મિનિટ. બસ ઓકે. બેન ચાલો તો હવે આપણે ટ્રીટમેન્ટ કરી. કેવું લાગ્યું તમને? જોવો તો બસ એકદમ પરફેક્ટ અત્યારે મને લાગી રહ્યું છે અને એમ એકદમ રિલેક્સ અને કોઈ જગ્યાએ પેઇન નથી અત્યારે. પેઇન નથી. ના ના. તો આ વિડિયો YouTube માં મૂકી શકીએ તમારો? હા હા શ્યોર. તો તમે શું સંદેશો આપશો કે ભાઈ આ બસ ટ્રીટમેન્ટ માટે બહુ સારું છે અને બહુ સારો એવો રિસ્પોન્સ બી. અને અમે લોકોએ બીજા ક્યાંય મતલબ પપ્પાના ફ્રેન્ડનું થ્રુ અમે લોકોએ સાંભળ્યું અને YouTube થ્રુ બી અમે લોકોએ જોયું તો એમ કે સારો એવો રિસ્પોન્સ છે. કેમ કે તમે ત્યાં એક વખત ચેક કરાવો, સર્જરી બી કરવાની જરૂર નહીં પડે એમ. અને અત્યારે ટોટલી મને એવું લાગી રહ્યું છે કે એમ ઓકે લાગે છે, બધું પરફેક્ટ એમ. અને બહુ સારું એવું રિઝલ્ટ છે. ફર્સ્ટ ટાઈમમાં જ આટલું સારું છે તો મતલબ બહુ સારું છે. એક્સેલન્ટ. થેન્ક યુ.